ગુજરાતના પડેપડની ખબરો પર રહેશે અમારી નજર. 33 જિલ્લાના સચોટ અને નિપક્ષ નીડર અને ચાબાત પત્રકાર સાથે સમાચાર. માત્ર ને માત્ર સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ જોતા રહો. જોઈ ટીવી ચેનલ નંબર 008 પર તેમજ તમામ સોશિયલ મીડિયા પર મોજૂદ. સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ. જૂનાગઢ કેશોદમાં વધુ એક નવી 108 એમ્બ્યુલન્સની ફાળવણી. કોરોના સંક્રમણ અટકાવવા તથા દર્દીઓને ઝડપી સેવા મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા કેશોદ ખાતે વધુ એક 108 એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવતા હાલ કેશોદ શહેરમાં 2 એમ્બ્યુલન્સની સેવાનો લાભ મળી રહ્યો છે. કોરોનાની વૈશ્વિક મહામારીના કારણે 108ની ટીમો સતત દોડી રહી છે. દર્દીઓના કોલ વધારાના કારણે અનેક શહેરોમાં 108 એમ્બ્યુલન્સમાં પણ વેઇટિંગ જોવા મળી રહ્યું છે. કોરોનાની મહામારીના કારણે 108 એમ્બ્યુલન્સ સેવાનો અતિશય ઉપયોગ થવાના કારણે 108 એમ્બ્યુલન્સ પણ સમયસર પહોંચી શકતી ન હોવાથી રાજ્ય સરકાર દ્વારા નવી 150 એમ્બ્યુલન્સ રાજ્યભરમાં ફાળવણી કરવામાં આવી છે. ત્યારે જૂનાગઢ જિલ્લામાં 2 નવી 108 એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી છે, જેમાં એક જૂનાગઢ તથા એક કેશોદ ખાતે નવી એમ્બ્યુલન્સ કાર્યરત કરવામાં આવતા કેશોદ શહેરમાં હાલ 2 108 એમ્બ્યુલન્સ સેવાનો લાભ મળી રહ્યો છે. દિનેશ મૈડા, સ્પીડ ન્યૂઝ 17, કેશોદ. હું ભરત અર્જુન નંદાણીયા, જૂનાગઢ કેશોદ 108 ઇમરજન્સી સર્વિસીસ. અત્યારે હાલ કોરોનાની વૈશ્વિક મહામારી, જેમાં ગુજરાત સરકાર દ્વારા 150 એમ્બ્યુલન્સ નવી ફાળવવામાં આવી છે, જેમાં આપણે જૂનાગઢમાં 2 એમ્બ્યુલન્સ, એમાં અત્યારે આપણે હાલ કેશોદ તાલુકામાં 1 એમ્બ્યુલન્સ વધારે સમાવેશ કરવામાં આવ્યો છે. 1 એમ્બ્યુલન્સ આપણે હતી અને અત્યારે 1 એમ્બ્યુલન્સ વધારે સમાવેશ કરવામાં આવ્યો, જેથી કરીને લોકોને વધારે ઇમરજન્સી હોવાથી લોકોને હાલાકી ન ભોગવવી પડે, એમ્બ્યુલન્સ સમયસર મળી રહે અને વધુ ને વધુ શક્ય હોય ત્યાં સુધી ઘરે રહો અને બને ત્યાં સુધી વગર કામનું બહાર ના નીકળો. જય હિન્દ. કોરોનાને મહત આપવા વેક્સિનેશન જ અકસીર ઉપાય છે. વેક્સિનેશન અભિયાનમાં આપણે ગુજરાતીઓ અગ્રેસર છીએ, પરંતુ કોરોના સામેનો જંગ જીતવા આપણે આ ઝુંબેશને વધુ વેગવાન બનાવવાની છે. 45 વર્ષથી વધુ વયની દરેક વ્યક્તિ વહેલામાં વહેલી તકે વેક્સિન લે એ અનિવાર્ય છે. કોરોના સામે આ અમોક શસ્ત્ર એ વેક્સિન છે. સમગ્ર રાજ્યમાં આપણી આસપાસ જ સરકારી સંસ્થાઓ અને ખાનગી સંસ્થાઓમાં વેક્સિન આસાનીથી ઉપલબ્ધ છે. અને હા, કોરોનાની રસી સંપૂર્ણ સલામત છે, એટલે વેક્સિન લેવામાં કોઈ વિલંબ ના કરીએ. કોરોનાની કૂચને અવરોધવાનો અકસીર ઉપાય એટલે રસીકરણ. આ એપ્રિલને રસીકરણ માસ બનાવીએ, આપણે વેક્સિન લઈએ અને સ્વજનોને લેવડાવીએ. માસ્ક પહેરીએ, હાથને સ્વચ્છ રાખીએ, સોશિયલ ડિસ્ટન્સિંગનું ચુસ્ત પાલન કરીએ અને કોરોનાને ફરી હરાવીએ.